હેલો મિત્રો, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। તો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે। મિત્રો, તમે AI થી યુટ્યુબ થંબનેલ બનાવતા શીખવા માંગો છો તો આ વિડીયો ખાસ તમારા માટે। મિત્રો, આજના વિડીયોમાં હું તમને આસાન રીતે શીખવાડીશ કે AI થી સુંદર થંબનેલ कैसे बनाए। ચાલો મિત્રો, હાઈ ક્વોલિટીમાં થંબનેલ ડાઉનલોડ कैसे કરવું, હું જેમ થંબનેલ બનાવું છું અને ડાઉનલોડ કરું છું એ તમને આજ શીખવીશ। તો વિડીયો અંત સુધી જોતા રહેશો। ચાલો વિડીયો કરીએ ચાલુ।